ઘણી જગ્યાએ મિત્રો દુનિયામાં અમે તો બાપ વાત કરી છે સૌ સંસાર જેને પાપણિયા પાડી પડે સૌ રૂવે વાહ ભલા ભાઈ સૌ રૂવે સંસાર જેને પાપણિયા પાણી પડે પણ ભૂત રોવે બેકાર જેને રોશની લોહી જશે સાહેબ જેને રોશની લોહી જશે એવા જીવતા તો કદાચ બાલોડા રોતા હોય અને ગયા પછી અમારા ભદ્રેશભાઈ ઘણા માણસોના એના માનવામાં કહું છું ત્યારે કહું છું કે ભાઈ ઘણી વખત મને એમના ફોન પણ આવતા મને કે ભાઈ જગ્યા ક્યાં છે મેં કીધું ભાઈ એ વાઈના કાંઠે બેઠા છે કુવાના કાંઠે બેઠા છે એવા ભદ્રેશભાઈ જેની નાની ઉંમર છે અધૂરા કોડ રહી ગયા મનના કોડ અધૂરા રહી ગયા પછી તો સાહેબ કુવામાં ભણકારા વાગતા હતા રોવાના હાલમાં ન્યા જાય ને ખાલી વાયમાં નજર કરે ને હાલમાં વાયમાં નજર કરે સાહેબ એને ભણકારા વાગે એટલે પડગો થઈને જવાબ આપસ મારો હવાવે તો ભૂલ્યો પ્રવીણભાઈ એવા અમારા પ્રવીણભાઈ આ દુનિયામાં એના બાપ એના માને છે ને એટલા જ પ્રવીણભાઈ થી વિશેષ માને કે મારો હાસો હથવારો જ મારો મારો હાસો હથવારો મારો ભદ્રેશભાઈ છે બાકી દુનિયામાં કોઈ છે નહીં એટલે મારા પ્રવીણભાઈ તરફથી 500 ને કામ રૂપિયા આપી અને ભદ્રેશભાઈને જય બોલાવ મિત્રો એમને જોતા તાળીઓ નાખી ગયા મહેશભાઈ સલાળાથી બેંજાવાળા સાહેબ એમને તાલીમના ગણગાથી વધાવો 500 ને રૂપિયા આપી અને અમારા માનવાયના મિત્રો જઈ બોલે એમને તાલીમ જોડાવી બાબા હવે આપણે ભુવા પટિયાના પ્રસંગ કરી ભાઈ તરફથી મહેશભાઈ જાંબુડી વાળા એમના તરફથી 500 ને કામ રૂપિયા આપીને ગાંગા બાપાને જે બોલાવે અને ભાઈ તરફથી મિત્રો 500 ને રૂપિયા આપી ફરી વખત અમારા ભદ્રેશભાઈને જે બોલાવે તો એમને તાલીમ નાખી વધાવી અમારા ભાઈ તરફથી 500 ને કામ રૂપિયા આપી ભાનજી બાપાને જઈ બોલાવે 500 ને રૂપિયા આપી સોલવરના રખા બાપાને મિત્રો જઈ બોલાવે એમને ખૂબ તાલીમ નાખી વધાવી દો શું નામ તમારું ભાઈ ભલાભાઈ અમારા મુકેશભાઈ તરફથી મને કે ભાઈ ભુવાનો પછી વારો લ્યો પેલા મારી વાત સાંભળો
જે કઈ નાની એવી ભેટ લઈને આવી મન કે ભાઈ 500 વર્ષથી અમારા હાથ રખા બાપાએ અમારે નબળી નાયતનો ધૂપનો ધોવાળો લીધો છે ભાઈ. આવા અમારા હો ભાગ્ય છે કે અમારી નબળી નાયતનો મુઠ્ઠી ગુણકો ખાવા આવ્યા. બેટા મને તમારી ઝૂંપડી વાલી લાગી, તમારો ભાવ બાબલો લાગ્યો તો. 500 વર્ષથી મને રખાને કોઈ પૂછ્યું નતું. મારી માથે ઝાલા બાજી ગયા હતા, મારી માથે કાંટાની વાટ થઈ ગઈ હતી, મારી માથે કોઈ ઝાલા ઉગાડતો હતો દીકરા, એટલે હું રખો પ્રગટ થયો હતો. અને એમના તરફથી 500 રૂપિયા આપી દાદાને, અગરબત્તી રૂપિયા આપે મિત્રોને તાલીઓના રૂપિયા. મરગળના રખોલિયા મરગળના એ દિગાદણી મનમાં સિંદૂરી મારા બાપ મારી મા પોતી કલાપની હાલો સાયરને મનાવી એ કરવી હાથ બદલી એકથી બહુ દુબળો સમય હતો, બહુ કફરી વેળા હતી. આ વસ્તીનું ટકનું ખાવા નતું મળે. અડાને મારી વરવાની દેવી તારી દિયા છે, અને મારી રાજા વીરની દેવીને દિયા છે, મારા બાપ રખાને દિયા છે. આ વસ્તી કિલોડ કરે છે, પણ હંભાલ વાલા હતા એ ગયા ગયા એ જનપદી મને પાઘડી વાળા હતા તો વિયા ગયા. આ નાના નાના સોરુડા રહ્યા છે, પણ બેટા મારા બાલિયા આ કુબડાની જગ્યામાં મારી વસ્તી મારી સામે ભાવ રાખે, અને મારી વસ્તીની જો માયા મૂકો ને તેની મને સિંધુડી મને મેડી મને ભરવાની દેવીને કોઈ લાગી બા કોઈ લાગી બા.
બાપ હાદુરની દેવી મારા બાપ ગલાની દેવી મારા બાપ બરવાની દેવી મળે એ તારા ભરોસા જગ્યામાં પડ્યા છે અને બેટા મારી વસ્તી જાવા મંદિરની ખેપે વઈ જાય અનુલા જગડું સવાણિયા કોને મારી વસ્તી તો વેગળું જાટ ઉભા દઉં ને તે મને સિંધુડી મને મેલડી મને જગતમાં મને ખોટા બોલી ગઈ છે મને બાલિયા પણ મારી વસ્તીની કહેજે ઠીક છે હો એક માળાના મોતીડા રે અને કદાચ મારી વસ્તીનું જો વેગળું એ મતરિયા ડૂબવા દઉં ને તે મને સિંધુડી મને ખોટ લાગે બાપ बोलता लेती मान बोलता लेती दाई दुश्मन ने राजी करती नहीं મને કોઈ જાતનું વેલું પડવા દેતી ને હો મને આટલું વેલું પડવા દેશે તો દુનિયા કાલ કો લાગ માનશે अरे मारा बालिया मारी वस्ती में तो को लाग माने અને બેટે જો કોબડાનો સીમાનો સાંડવા દઉં ને તેને મને સિંધુડી મને મેરડું પર ખાધું ખોટ થઈ જાય જા ખોટ થઈ જાય જા મારી માઈ પુતીના પોકારની દીવી મારા બાપા ભગવાની દીવી સોગડિયું આ વસતી નિષેધરતી વાદે મારી સિંધુડી મેલડી મારા બાપ એ વરવારી દીવી આ જગ્યામાં મારી આ જગ્યામાં દીદી મનાર માન્યું ને એ રીતે કરાર કર્યો છે કે મારી વસ્તી જો ઠીક છે અને મારી વસ્તી જો ફૂલને નો ફૂલાવું બેટા અને મારી વસ્તી મારી હથેળીમાં નો રાખું ને ત્યારે મને વરવાની દીન મને ખોટ લાગશે બાપ ખોટ લાગશે બાપ એ વસ્તીનો ભાવ તો જો મને માં પોતીના પોકારની દીવી મનવા સેદરતી સોગડિયું વેલું પડવાની આય મને શેના બોલતા લીધા મારી માઈ પોતીના પિલા બધી દીવી કોઈ વાંધો કોઈ વાદીનો બની જાય મને તારી વસ્તીમાંથી મેલી બીજાના કામ નાખે અને બેટા જો કુબડાનો સીમાનો સાંડવા દઉં ને અને બેટા જો કામણ જો પાણી ગોને પી નો જાવ તેની મને સિંધુડી મને મેલડીને ખોટ લાગશે બાન ખોટ લાગશે બાન ખોટ લાગશે બાન તને કાક દુઃખ છે મને
ઓય ઓય મળે મારી ના 7-8 વર્ષના વાણા વાઈ ગયા મારી વસ્તી મને પૂછ્યું નથી હો 7-8 વર્ષના વાણા વાઈ ગયા મારી વસ્તી મને વરવાની દીવીને પૂછ્યું નથી મારી મારી જગ્યામાં આવી મારી વસ્તીએ કોઈ દી મને કીધું નથી પણ મારા બાલ્યા કોઈ મારો બની જાય અને બેટા મને પૂછવું આવે આ તો પાખંડનો તાર ન માનું ને તેને મને સિંધુડી મને મેરડીને ખોઈ નાખે બહાર ખોઈ નાખે બહાર ખોઈ નાખે આ વસ્તી આખી આંધળે કાને બેરી છે તારી ગતિ રીતિની એને કઈ ખબર નથી અને તું જ ઉઠાડીને રસ્તો બતાવીને તું છે ને મોરતા લઈને બેઠી છો હશે મને કદાચ નામ જો વસ્તી ભૂલી જાય પણ મારી નાનજીની વસ્તી આવો મારી જગ્યામાં જો મીણિયા મોતીડાની ભાઈ ન પડે પણ મારી કીધી કરો તો મારા કયામાં આવી જાવ મારા દોરમાંથી આવી જાવ બેટા અને મારા મંડળાના દરવાજા ખોલો અરે વરવાની દેવી જો તમારા હામૈયા નો કરો ને તમારા ઓરણા નો લાવ ને તેને મને સિંધુડી મને મેરડીને ખોઈ લાગી જાય બાપ બોલ મારી બોલ બેઠી છે આજ મારી વસ્તી કોઈ મને પૂછવા આવે અને કોઈ મારો નાનજીડો બની જાય બેટા અને સિંધુડી મેરજો પાખંડનો તાર નો માનું ને તેને મને વરવાની દીવડો ખોઈ નાખે બહાર ખોઈ નાખે બહાર ખોઈ નાખે ક્ષેત્રીનો કાઠો હોનો પડ્યો છો સાહેબ ને અસલા નો સાંભળે બેટા હું વરવાની દીવી મારી વસ્તીની વાત જોઈને બેઠી છું ક્ષેત્રજીના કાંઠે દરિયાની દેવી એ દરિયો સદની દેવી ને દરિયો
મારી નાચ હો ભાઈ મારા મારા ને દુઃખ પડે ક્યારેક મારી નાચ હમણાં મારા હાજે અનુભાઈ બેનજાવાળા વાત કરતા હતા ને ભાઈ કે ભૂવો ક્યારેક હોવે નહીં દેવી તો દાંત કાઢતા જ જમી જાય ભાઈ પણ ભૂવો ક્યારેય રોવે નહીં પણ ક્યારેક ભૂવો રોવે ક્યારેક દેવી રોવે એટલે ભૂવો ભાઈ સુલેવા વસતીએ ઓળખી હોય નહીં વસતીએ હિમાલયની કેડી બતાવી હોય મારી નાચ અમારા બાલિયા વસતીએ ઓળખી હોય નહીં મારી વસ્તી પણ હિમાલયની કેડી બતાવી પણ મારા બાલ્યાને શેનું દુઃખ છે ને એ મને વરવાની દેવીને ખબર છે દીકરા હાલ મારા શેત્રુજીના કાંઠે જો તારો દુઃખનો હિસાબ ન કરી દઉં ને તો મને સિંધુડી મને મેળવીને કોઈ લાગે કોઈ લાગે ગરીબી હતી ને કાયમ મારી વસ્તી કાંઈક મારી પાસે માંગવા આવતી હતી માયા ન હોય તો માયા માંગવા આવતી હતી બાલિયા દીકરા ન હોય તો દીકરા માંગવા આવતી હતી ધંધો ન હોય તો ધંધો માંગવા આવતી હતી પણ મારી વસ્તીના મનના મેં ધન કરી દીધા આજ 7 વર્ષ વીતી ગયા મારી વસ્તીને મેં ફૂલડે ફૂલાવીને મારી વસ્તી મને ભૂલી ગઈ હો એ શેત્રુજીના કાંઠે વાર જોઈ મારી આંખો ફૂટી ગઈ મારી સિંધુડી મારી મેદની હું ખાવાની ભૂખી નથી અને રાજકોટની જગ્યામાંથી બેટા મેં મરેલા મરદા પાછા કોબડાની જગ્યામાં લાવ્યા કોઈ મને ઓળખી હોય દેવી મારી મેલડી મારી માં પોતળીના કલાપની દેવી મળી બેટા કરેલા કામણ હોય અને મારી વસ્તીની માલપા મેલી વજાના કામણ નાખે દીકરા હમણે શેદરતી નહીં એ મારી મેલડી મનુષ્ય દરતી નહીં મન બાલિયા મને
છેતર દિને મારી મેલડી એક દી તું કુબડાની જગ્યામાં બોલી હતી કે બેટા મારી વસ્તુ જો મારી સામે નમનો રાખે અને મારી કીધી કરે અને મારા ધર્મના દોરમાંથી હાલી આવે મારી વસ્તી અને બેટા જો ઊનો વાહ વાવા દવ ને ત્યારે મને મેલડીને ખોટ લાગી જાય બહાર ખોટ લાગી જાય બહાર ખોટ લાગી જાય બહાર મને દુનિયામાં દાદા બાવડા રેઢા મુક્તિ ને હો એ તને બનાવવા વાળા હતા તારી આરે ઝીણ્યું ઝીણ્યું વાતો કરતા મને તને ઉઠી જતી તને ઊભી રાખતા એવા માણા તો વી આવી ગયા અને તને પ્રગટ કરી હતી મને તને જાગૃત કરી હતી જેથી બાલાભાઈ વસ્તી આ કુબડાની જગ્યામાં બહુ દુખી હતી માથે સાંજના હુમલા લંડ કરતા લાકડાના ભારા વેચતા ગામની માલિબા ટકનું લાવી ટકનું ખાતા એવા સમયની માલિબા પરતુખણી રાજા વેલવિગમ ભણે આય મળે ગામો ગામ બધી વસ્તી સુખી અને કુબડાની જગ્યામાં મારા બાપ નાનજીની વસ્તી દુખી મળી મારા બાપ હાથોની વસ્તી દુખી એક કામ કરીને જો દુનિયાની મારી પાસે કોઈ શિયાર હોય કોઈ જોગણી હોય મારી કાળીનો રખોલિયો હોય મળી બાપ મારી ગઈ ગઈ પાછી વાળે તેથી મારા હકુ બાપા બહુ રોતા હતા છેલ્લી વખત મને ભેગા થયા ને મને કે જીવરાજભાઈ અમારા દેહનો કાંઈ એમાં ભરોસો નથી આ કુબડાની જગ્યામાં હંસ કહેવાય મારી ના સંધરનું ઝાડું કહેવાય હોય અકુ નાનજી એટલે અહીંયા નહીં પણ 12 ગામમાં નામ હતું આ વિસાવદર પથકમાં ધારી તાલુકામાં બધેનું નામ હતું સાહેબ અકુ નાનજી એ માણા દકાર પડી ગયા એના ઓળતા લેતી નહીં હા ભાઈ અમે આવડી નો આવડી તારી નાચ છે તને ભજતા આવડે નો આવડે અમને છેતરતી નહીં એ મારી કાળી વેગનાર ખોલિયા મારી કાળી વેગનાર ખાવા નતું ટકનું લાવે ટકનું ખાય ક્યારેક બીજા ટકનું ગોતવા જવું પડતું એવામાં મારી લીમડી વાળી મારી રાજા વીરની દેવી એને કીધું મને આ તારા ખડામાં ખોલ કરવી છે મને બીજો ધંધો તો કઈ આવડતો નથી મારી નાગ એને બેન બાંધી કરી પણ દીકરા મારા અકુડા મારી વાત સાંભળ મારી શાદ મારી જોગણીની વાત સાંભળ આ જગ્યામાં મારી શાદ નું પૂન પાડે મારી રાજા વીરની દેવી મારી શાદ બયુનું અને આ વસ્તુ જો દુખી થવા દઉં ને તેથી મને શાદના જગતમાં મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ
યકુનાનજી વહી ગયા છે મારી મને હાંભળ્યા કરે મને હિમતિયા મને હું એને ક્યાં ગોતવા જાઉં મને હંસલો મળતો નથી આ બેહું છું ને તોય મને ભણકારા વાગે છે અહીંયા આવશે પણ મારા હિમતિયા મારા હકુનાનજી નો ખોળ્યું ગયું છે મારો જીવ તો મારા બસડા પાસે ઓ અને કદાચ રાજા વીરની દેવીને જો માંડીને બીજું માનવા દઉં ને અને આ દેવીને જો બોલીને બીજી બોલી માનવા દઉં ને તેની દુનિયાની માલમાં મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ મારી લાજ માથે કોઈ લાગ્યો લાગ મને મને શ્યાર ને મને બતા કોઈ લાગ્યો લાગ મને અને મને લીમડી વાળી મને શ્યાર ભાઈ મને બતાય બેટા આ જો કુબડાનો સીમાડો સામડા સાંભળવા દઉં ને એ તેથી મને શ્યાર ને મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી તારા ભરોસે તો પડ્યા છે અને તું તારો જવાબ ન દે પણ શાકનો વ્યવહાર મળે આ હિમતિયાને આપ્યો છે ને હું રાજા વીરની દેવી કહું છું કે તમારે વરવાની દેવીની કીધી કરજો તમારી દેવીની અરજી મારી જગ્યામાં આવે છે વરવાની દેવીની કીધી કરો આનો લીમડી વાલે જો આવીનો ભીનો રહું ને તેને મને ચાર ભાઈનો મને જગતમાં મને ખોટ લાગી જાય બાપ બાપુ ચાર ભાઈઓ જો હાસા મોતીડાનો સારો નો નાખું ને અને મારી નાચ તો જો ખોટ ભંડાર જો ભંડાર ફૂટવા થઉં ને તેમને રાજા વીરની દેવીને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય કવા બોલી મૂકી જો મારા જડા મરી જગ્યામાં કવા બોલી મૂકી મને વરવાજી દેવી નો મને ઠપકો આવે મને
બોલાવી દીવી મન શ્યામને કે છે મને ઊભી રહી ગયો તે તું શ્યામ શું કરીશ એક તો હું હકુડાના બોલે બધાય કહીશું મારો હકુડો વહી ગયો મારી રાજુ રાજા વીરની દેવી નથી ગઈ હો અને એક મારા હકુડાને જો અમર ન કરી દઉં અને એની બોલી જો જુગમાં જવા દઉં તેથી મને શ્યામ કોઈ લાગી જાય ઓળખી લ્યો હું શાર બેઠી હતી હું દાડીમાં બેઠો તો અને 500 વર્ષથી હું આ પ્રખાને લઈ આવી અને મારી બાજુમાં ઢાલવા જગ્યા મારા બાપ પ્રખાને આપી જાઓ હું રાજા વીરની દેવી દુનિયામાં તમારા અડક્યા જો નો ઉકેલી દઉં ને તેની મને શાર નો રોગણીનો વસ્તી તેડી તેજમાં થઈ આવ્યા અમાર નાનજી બાપાની વસ્તી ઉંડળમાં લઈ અમારે બાલા ભુવાના હારડે હિસકાવ્યા પણ આ ભુવાને વસ્તી વાલી છે વસ્તીને ભુવો વાલો છે મારી સિંધુડી મીરડીને વસ્તી કેટલી વાલી છે એ શેત્રુંજીના કાંઠે કાયમ રોવે છે આવો મારી નાનજીની વસ્તી હું ઓરવાની દેવી તમારી વાત પર બેઠી છું અને હાથ વરસ મને બસડાના દર્શન નથી થયા મને કુંદડી કોને મને વળાકલો મને આવ્યો કોઈ ચિંતા થતી છે મારી નાચ પણ મારી વસ્તી આવી અને મારી જગ્યામાં કોઈ મારો નાનજીડો બની જાય અને બેટા જો પાખડીનો તાર નો માંડું ને તેને મને બરબાદી દીન મને ખોટ લાગે મારી નાચ